હેલો મિત્રો, નમસ્કાર. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગણિતમાં ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર, જેમાં લેક્ચર નંબર 1 છે, બરાબર. અત્યાર સુધી આપણો 3 ચેપ્ટર પૂરા થઈ ગયા, બરાબર. 3 ચેપ્ટર જોવાના બાકી હોય. પહેલું ચેપ્ટર હતું વાસ્તવિક સંખ્યા, એટલે કે સંખ્યા પદ્ધતિ. પહેલું ચેપ્ટર હતું સંખ્યા પદ્ધતિ. બીજું ચેપ્ટર હતું બહુપદી અને ત્રીજું ચેપ્ટર યામભૂમિતિ. આ 3 ચેપ્ટર આપણા પૂરા થઈ ગયા. જો લેક્ચર જોવાના બાકી હોય તો આઈ બટન પર અથવા તો પ્લે લિસ્ટમાંથી જોઈ શકો છો, બરાબર. ચલો, તો આજનું લેક્ચર શરૂઆત કરીએ આપણે ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણનું પહેલું લેક્ચર, બરાબર, પાર્ટ 1. ચલો, તો પહેલાં તો દ્વિચલ સુરેખ સમીકરણ કોને કહેવાય એ સમજીએ આપણે. પહેલાં તો દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ સુરેખ સમીકરણ પહેલાં તો આ શબ્દ સમજીએ. પહેલાં તો દ્વિચલ એટલે બે ચલ હોય. શું હોય? બે ચલ હોય. પહેલાં તો શબ્દ શું છે? દ્વિચલ એટલે કેટલા ચલ હોય? બે ચલ હોય. ચલ એટલે એક્સ, વાય, એ, બી, સ્મોલ એબીસીડી. બીજી એબીસીડીમાં જે અક્ષર આપેલા હોય એનો મૂળાક્ષર આપેલા હોય એનું કહેવાય ચલ કહેવાય. એ, બી, સી, એક્સ, વાય, બરાબર. પછી દાખલા તરીકે આપણો બે ચલ હોય. પછી સુરેખ એટલે બહુપદી અથવા તો જે આપેલી હોય સમીકરણ એની ઘાત કેટલી હોય? એક ઘાત હોય. ઘાત કેટલી હોય? એક હોય. એને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ. દાખલા તરીકે એક આપણું ઉદાહરણ લઈએ. આપણે લઈએ છીએ 3x + 4y. 3x + 4y બરાબર 3. તો જો આમાં કેટલા ચલ છે? બે ચલ છે. દેખાય છે એક્સ અને વાય. આ બે શું છે? ચલ છે, બરાબર. અને બરાબર આપેલું છે અને એની બરાબર કેટલા આલ્યા છે? 3. અને જો અને જે પણ ચલ આલેલા છે એ ચલની ઘાત કેટલી છે? 1. આ એક્સની કેટલી ઘાત છે? 1. અને વાયની પણ કેટલી ઘાત છે? 1. તો આ જે સમીકરણ બન્યું આખું એને શું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણ કહેવાય. શું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણ. પડી ખબર? એટલે બહુપદીની ઘાત કેટલી હોવી જોઈએ? 1 હોવી જોઈએ. એટલે કે સુરેખ બહુપદી હોવી જોઈએ. શું હોવું જોઈએ? સુરેખ હોવી જોઈએ. અને બીજું કે બે કેટલા ચલ હોવા જોઈએ? બંનેમાં બે ચલ હોવા જોઈએ. તો એને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ, બરાબર. ચલો, હજુ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. ચલ ગમે તે હોય, એ, બી, સી, બીજી એબીસીડીમાં હોવા જોઈએ ચલ. કેવા હોવા જોઈએ? બીજી એબીસીડીમાં. ચલો, હજુ એક ઉદાહરણ લઈએ. દાખલા તરીકે આવું આપેલું છે 5x + 4y બરાબર 6, બરાબર. ચલો, તો આમાં ચલ કયા છે? તો ચલ આપેલા છે એક્સ અને વાય. શું છે? એક્સ અને વાય, બરાબર. પછી એક્સની બાજુ ગુણાયેલું હોય એને શું કહેવાય? અથવા તો વાયની બાજુ જે ગુણાયેલું એને શું કહેવાય? તો સહગુણક કહેવાય. શું કહેવાય? સહગુણક. શું કહેવાય એને? સહગુણક. જે આપણે બહુપદીમાં જોઈ ગયા હતા, બરાબર. ચલો, પછી જે છેલ્લું પદ આપેલું હોય એને શું કહેવાય? અચળ પદ કહેવાય. શું કહેવાય? અચળ પદ. શું કહેવાય? અચળ પદ, બરાબર. ચલો, આટલે યાદ રાખવાનું કે દ્વિચલ સુરેખ સમીકરણમાં શું શું કહેવાય એનું. સહગુણક કોની કહેવાય? ચલ કોની કહેવાય? અને અચળ પદ કોની કહેવાય? અને યાદ રાખવાનું કે દ્વિચલ સુરેખ સમીકરણમાં હંમેશા બહુપદીની ઘાત કેટલી હોય? 1 હોય. શું હોય? ઘાત 1 હોય, બરાબર. એટલે જ એને કહેવાય છે દ્વિચલ સુરેખ. આપણે સુરેખ બહુપદી જોઈ હતું. સુરેખ બહુપદીમાં શું હોય? સુરેખ બહુપદીમાં આપણે દાખલા તરીકે એક ઉદાહરણ લઈએ. 2x + 4. આ કઈ બહુપદી છે? સુરેખ બહુપદી. કેમ? તો એક્સની ઉપર કેટલી ઘાત છે? ખાલી 1. એટલે એને કહેવાય સુરેખ બહુપદી. આમ દ્વિઘાત બહુપદી કોને કહેવાય? દ્વિઘાત એટલે બહુપદી ઉપર કેટલી ઘાત હોય? 2 ઘાત હોય. એને કહેવાય દ્વિઘાત બહુપદી. પણ આપણે આજના જોવાનું છે દ્વિચલ સુરેખ સમીકરણ. એટલે કે સુરેખ સમીકરણ હોવી જોઈએ, ઘાત કેટલી હોવી જોઈએ? 1 હોવી જોઈએ. અને ચલ કેટલા હોવા જોઈએ? 2 ચલ હોવા જોઈએ. એને કહેવાય દ્વિચલ સુરેખ સમીકરણ. ચલો, કમ્પ્લીટ ખબર પડી આટલા સુધી? કમ્પ્લીટ. જો સમીકરણ ક્યારે બને? હા, એ પણ સમજાવી દો. દાખલા તરીકે આવ શું લખ્યું છે? 2x + 4. આ એક સુરેખ લખ્યું છે. સુરેખ બહુ પદાવલી કહેવાના. હકીકતમાં શું કહેવાય? સુરેખ પદાવલી. જો સુરેખ આ જે બન્યું એ પદાવલી કહેવાય. પણ આમાં તમે બરાબર એડ કરો. શું એડ કરો? બરાબર
દાખલા તરીકે 4 લખ્યું, આ બરાબર એડ કર્યું ને એ શું બન્યું? સમીકરણ બન્યું. શું બન્યું? સમીકરણ. પડી ખબર? એટલે પદાવલીમાંથી સમીકરણ ક્યારે બને? જ્યારે તમે અંદર બરાબર એડ કરો. શું એડ કરો? ઇક્વલ ટુ એડ કરો ત્યારે જ સમીકરણ કહેવાય. દાખલા તરીકે આવું આપેલું છે 4x + 9. આ શું છે? એક પદાવલી છે. શું છે? પદાવલી. આને સમીકરણ કહેવાય નહીં. આને સમીકરણ કહેવાય નહીં. સમીકરણ ક્યારે બને? જ્યારે ઓમાં બરાબર ઉમેરાય. દાખલા તરીકે ઓમાં લખાય 4x + 9 = 11. હું લખ્યું બરાબર 11. ઓમાં હું ઉમેરાયું? બરાબર. હવે આ આખા સમીકરણનું શું કહેવાય? સમીકરણ કહી શકાય. શું કહેવાય? સમીકરણ. અંદર હું એડ થવું જોઈએ? બરાબર એડ થવું જોઈએ, તો જ એને સમીકરણ કહેવાય. બાકી શું કહેવાય? એને પદાવલી કહેવાય. શું કહેવાય? પદાવલી. પડી ખબર? કમ્પ્લીટ. ચલો, તો આશા રાખું તમને પહેલાં તો સુરેખ સમીકરણ કોને કહેવાય એટલી સમજ પડી ગઈ હશે. બરાબર. ચલો, સુરેખ સમીકરણનું આપણે વ્યાપક સ્વરૂપ સમજીએ. એક વ્યાપક સ્વરૂપ યાદ રાખવાનું. સુરેખ આપણો દ્વિચલ સુરેખ સમીકરણ. દ્વિચલ સુરેખ સમીકરણ. આ દ્વિચલ સુરેખ સમીકરણનું એક વ્યાપક સ્વરૂપ યાદ રાખવાનું. ax + by + c = 0. બસ આ એક શું છે? દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ. જે આપણો નિયમ બને છે એક નિયમ છે. દાખલા તરીકે આ બંને શું થશે? x અને y બે ચલ થશે. બરાબર. a અને b એ શું થશે? સહગુણક થશે. શું થશે? સહગુણક. છેલ્લું પદ એ શું થશે? અચળ પદ થશે. અને જો બરાબર આવ્યું એટલે શું બની ગયું? આખું સમીકરણ બની ગયું. શું બની ગયું? બરાબર આવ્યું એટલે સમીકરણ બની ગયું. જો બરાબર ના હોત તો આ શું થઈ જાય? પદાવલી થઈ જાય. શું થઈ જાય? પદાવલી. પણ આમાં બરાબર છે મતલબ શું થઈ? સમીકરણ બની ગયું. પડી ખબર? કમ્પ્લીટ. ચલો, હવે આપણે એક ઉદાહરણ લઈએ. તમારા આમાં નક્કી કરવાનું છે એ, બી અને સી. આપણે આજના લેક્ચરમાં શું જોવાના છે? ઉદાહરણ જોવાના છે. બરાબર. ચોપડીના ઉદાહરણ નંબર 1 અને 2 અને બીજા જે એક્સ્ટ્રા દાખલા છે એ ગણવાના છે. બરાબર. પછી આગળના લેક્ચરમાં આપણે જોઈશું સ્વાધ્યાય 4.1. બરાબર. ચલો, તો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી દો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચલો, હવે આપણે ઉદાહરણ જોઈએ. એક એક્સ્ટ્રા ઉદાહરણ લઉં પછી એ અને બી અને સીની કિંમત તમારે જણાવવાની છે. બરાબર. ચલો, પર એક ઉદાહરણ લખું. સાદું સિમ્પલ જ ઉદાહરણ લઈએ છીએ આપણે. બરાબર. ચલો, 6x + 3y = 6. બરાબર. એક આવું સમીકરણ છે. ચલો, હોય 9 કરી દઈએ આપણે, એટલે કિંમત સરખી થાય ને. બરાબર. ચલો, 6x + 3y = 9. આવું એક સમીકરણ છે. કયું સમીકરણ છે? તો દ્વિચલ સુરેખ સમીકરણ છે. કેમ? તો બે ચલ આપેલા છે, બંનેની ઘાત કેટલી છે? એક જ છે. કેટલી છે? એક. મતલબ આ કયું સમીકરણ છે? દ્વિચલ સુરેખ સમીકરણ છે. ચલો, તો આનું પહેલાં વ્યાપક સ્વરૂપમાં લખી નાખીએ. વ્યાપક સ્વરૂપ કયું છે? તો ax + by + c = 0. આ કયું કહેવાય? દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ. ચલો, એ પ્રમાણે લખી નાખીએ પહેલાં. તો આ એ પ્રમાણે સ નહીં, કેમ કે બરાબર 9 છે. તો આ 9નું આ બાજુ લઈ નાખીએ, બરાબરને આ બાજુ. તો શું થશે? 6x + 3y. આ +9 છે, બરાબરની આ બાજુ આવશે તો શું થાય છે? -9 = 0. થઈ ગયું. હવે આપણે શું નક્કી કરવાનું છે? આમાં એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત. આ ત્રણ કિંમત આપણે નક્કી કરવાની છે. ચલો, તો એની કિંમત શું થશે? તો એની કિંમત શું છે? એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય સહગુણક એનું શું કહેવાય? એ કહેવાય. તો એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય ને એ. તો એક્સની બાજુ નીચે ગુણાયેલું શું છે? 6 ગુણાયેલો છે. શું ગુણાયેલો છે? 6. 6 એ શું છે? સહગુણક છે. તો એની કિંમત કેટલી થશે? 6. બસ એકદમ સિમ્પલ છે. ચલો, બીની કિંમત શું થશે? ચલો, બીની કિંમત એટલે વાયની બાજુમાં જે ગુણાયેલું હોય એને શું કહેવાશે? બી. તો વાયની બાજુમાં કેટલા છે? 3. તો બીની કિંમત કેટલી થશે? 3. થઈ ગયું. ચલો, સીની કિંમત શું છે? સી અચળ પદ છે, છેલ્લું પદ સી. તો સીની કિંમત કેટલી થશે? -9. કેટલા થશે? -9. ઓય એકલા 9 લખવાના નહીં, જે ચિહ્ન હોય સામે એ લખવાનું હોય. શું છે? માઇનસ, એટલે હોય શું આવશે? -9. તો સીની કિંમત કેટલી આવી? -9. બસ આખા ઉદાહરણ નંબર 1 અને 2માં આવું જ કરવાનું છે.
બરાબર, ખબર પડી કમ્પ્લીટ. તો એ અને બી અને સીની કિંમત આપણે શોધવાની છે. ચલો નેક્સ્ટ બીજું એક ઉદાહરણ લઈએ આપણે હજુ. ચલો બીજું એક ઉદાહરણ લઈએ આપણે, થોડો અલગ અલગ પ્રકારનો લઈએ. બરાબર, ઇઝી તો આવડતા જ હોય. બરાબર, ચલો 2x વત્તા 3y બરાબર 3.48 ઉપર 12 આપેલું છે. બરાબર, ચલો એક આ સમીકરણ આપીશું. બરાબર, એમાં તમારે એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત કહેવાની છે. બરાબર, એ બી અને સીની કિંમત શું થાય એ નક્કી કરવાની છે. ચલો તો પહેલાં આ કયા વ્યાપક સ્વરૂપમાં છે? ના, તો વ્યાપક સ્વરૂપ શું થાય? તો પહેલાં ax વત્તા બી વાય વત્તા સી બરાબર 0. આ શું છે? વ્યાપક સ્વરૂપ છે. ચલો તો આ સમીકરણ પહેલાં આપણે વ્યાપક સ્વરૂપમાં લખી નાખીએ. તો શું થશે? 2x વત્તા 3y આ પ્લસ બરાબરની આ બાજુ આવશે તો શું થશે? માઇનસ 3.48 ઉપર 12 બરાબર 0. ચલો તો આ શું થઈ ગયું? વ્યાપક સ્વરૂપ થઈ ગયું. હવે એની, બીની અને સીની કિંમત નક્કી કરી નાખીએ. ચલો એની કિંમત શું થશે? એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય, એક્સની બાજુમાં શું ગુણાયેલું છે? 2, તો એ લખવાના 2. તો એની કિંમત કેટલી થઈ? 2. ચલો બીની કિંમત એટલે વાયની બાજુમાં જે ગુણાયેલું હોય, વાયની બાજુમાં ગુણાયેલું કેટલા છે? 3, તો આ શું આવશે? 3. ચલો સીની કિંમત કેટલી થશે? અચળ પદ કેટલું વાળી છે? -3.48 -3.48 તો આ થઈ ગઈ સીની કિંમત. એકદમ સિમ્પલ જ છે, કોઈ નવું છે નહીં. બરાબર, હવે થોડા એડવાન્સ જેવા દાખલા કાઢીએ આપણે. બરાબર, ચલો આ તો બધાને આવડતું જ હોય. ચલો નેક્સ્ટ હજુ બીજું એક ઉદાહરણ લઈએ આપણે. x - 9 બરાબર વર્ગમૂળમાં 5 અને y. હા, જો આવા આ વેરાયટીવાળા દાખલા છે. જો આ કોઈ એક સરખું આપેલું નથી, તો આને પહેલાં કયા સમીકરણમાં વ્યાપક સ્વરૂપમાં. બરાબર, જો હોય એક્સ આપેલું છે, હોય -9 આપ્યા છે, હોય આપેલું છે બરાબરની બાજુમાં વર્ગમૂળમાં 5y આપીશું, તો આમ પહેલાં સરખું ગોઠવી નાખવાનું. બરાબર, ચલો તો પહેલાં વ્યાપક સ્વરૂપ શું થાય? ax વત્તા by વત્તા c બરાબર 0. બરાબર, ચલો તો આનું પહેલાં વ્યાપક સ્વરૂપમાં ગોઠવી નાખીએ. ચલો તો આ શું આપેલું છે? x - 9 આ વર્ગમૂળમાં 5 છે, એને આ બાદ લાવી દઈએ તો શું થશે? -વર્ગમૂળમાં 5y બરાબર 0 થઈ ગયું. હવે હજુ હરખું ગોઠવી નાખવાનું. તો જો એક્સની બાજુ હોય -વર્ગમૂળમાં 5 છે, એને આ બાદ થોડું સાઈડમાં લાવી દઈએ. એક્સ માઇનસ સાથે લાવવાનો પાછું, એકલું વર્ગમૂળમાં 5 નહીં લાવવાનું. ચલો એક્સ -વર્ગમૂળમાં 5y પછી છેલ્લા આ માઇનસ પાછળ લઈ ગયા તો -9 બરાબર 0. ચલો કમ્પ્લીટ સેમ ટુ સેમ જેવું થઈ ગયું. પહેલું એક્સ, બીજો વાય, પછી અચળ પદ થઈ ગયું. કમ્પ્લીટ વ્યાપક સ્વરૂપ જેવું. હવે કઈ કિંમત? એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત આપણે શોધવાની છે. ચલો એની કિંમત શું થશે? એની કિંમત એક્સની બાજુ જે ગુણાયેલો હોય હે. ચલો એક્સની બાજુ શું ગુણાયેલો છે? 1, તો આ 1 થશે. તો એની કિંમત કેટલી થઈ ગઈ? 1 થઈ ગયું. હવે બીની કિંમત, ચલો બીની કિંમત શું થશે? તો બીની કિંમત થશે વાયની બાજુમાં જે ગુણાયેલું હોય. ચલો વાયની બાજુમાં શું છે? વર્ગમૂળમાં 5. શું છે? વર્ગમૂળમાં 5, પણ કેવા છે? માઇનસ. તો શું આવશે? બીની કિંમત વર્ગમૂળમાં 5 પણ કેવા? માઇનસ. તો બીની કિંમત થઈ ગઈ -વર્ગમૂળમાં 5. ઓકે, ચલો હવે સીની કિંમત. ચલો સીની કિંમત શું થશે? સી એટલે અચળ પદ. શું છે? અચળ પદ શું છે? -9, તો લખવાનું -9. આ થઈ ગઈ સીની કિંમત. ખબર પડી કમ્પ્લીટ? ઓકે, ચલો નેક્સ્ટ બીજો દાખલો જોઈએ. હજુ એકદમ ઇઝી દાખલા છે, ખાલી થોડું મગજ વાપરવાનું છે. વ્યાપક સ્વરૂપમાં ફેરવી નાખવાનું એટલે જવાબ આવી જાય આપણે. ચલો નેક્સ્ટ હજુ બીજો એક દાખલો જોઈએ. 4 બરાબર 2x - 3y. ચલો આ દાખલો આપીશ, તમે પણ ટ્રાય કરી શકો છો વિડીયો પોઝ કરીને. બરાબર, ચલો હવે આ એક સમીકરણ આપીશું. કયું સમીકરણ છે? તો દ્વિચલ સુરેખ સમીકરણ છે. બરાબર, ચલો તો આને પહેલાં વ્યાપક સ્વરૂપમાં આપણે ફેરવી નાખીએ. ચલો તો શું થશે વ્યાપક સ્વરૂપ? ax વત્તા by વત્તા c બરાબર 0. બરાબર, ચલો હવે આ સમીકરણ આપણે ફેરવવાનું છે. તો આનું શું કરશું? આપણે 4 આ બાદ લાવી દઈશું. એમ કરીએ, આ ખાના આપણે પહેલાં લખી નાખીએ 2x - 3y. બરાબર, શું કરીએ આપણે? 2x - 3y ને આગળ લખ્યું
આને પાછળ લખી નાખ્યું બરાબર 4 બરાબર. હવે આ +4 છે બરાબરની આ બાજુ આવશે તો શું થઈ જશે માઇનસ, તો 2x - 3y +4 હતા આ બાજુ આવશે તો -4 બરાબર 0 થઈ ગયું કમ્પ્લીટ. બસ જો વ્યાપક સ્વરૂપ જેવું થઈ ગયું. પહેલું પદ x, બીજું પદ y, ત્રીજું પદ અચળ પદ થઈ ગયું. હવે આપણે શું શોધવાનું છે? એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત શોધવાની છે બરાબર. આ 3 કિંમત આપણે શોધવાની છે. ચલો એની કિંમત શું થશે? તો એની કિંમત એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય, કેટલા ગુણાયેલા છે 2, તો એ લખવાના 2. તો આ શું થઈ ગઈ? એની કિંમત થઈ ગઈ 2. ચલો બીની કિંમત, ચલો બીની કિંમત શું થશે? વાયની બાજુમાં જે ગુણાયેલું હોય, વાયની બાજુમાં કેટલા ગુણાયેલા છે -3, તો એ લખવાના -3. ચલો બીની કિંમત મળી ગઈ. ઓકે. ચલો સીની કિંમત, સી એટલે અચળ પદ, અચળ પદ કેટલું આલી છે -4, તો એ લખવાના -4. તો આ થઈ ગયું સીની કિંમત. પડી ખબર? તો આશા રાખું તમને એ, બી અને સી કમ્પ્લીટ શોધતા આવડી જાય એવું છે. કોઈમાં ધાર મારવાની છે નહીં. ચલો ઓકે, ખબર પડી જાય આટલા સુધી. હવે જોઈએ આપણે આગળ. ચલો પહેલાં આપણે એક ઉદાહરણ જોઈ લઈએ. ઉદાહરણ નંબર 1 ચોપડીનું આપેલું છે બરાબર. પછી આપણે બીજું જોઈએ આગળ. ચલો ઉદાહરણ નંબર 1 જોઈ લઈએ આપણે પહેલાં બરાબર. ચલો શું કીધું છે એમાં? નીચે આપેલ દરેક સમીકરણને ax + by + c બરાબર 0. આ શું છે? સમીકરણનું વ્યાપક સ્વરૂપ છે. સ્વરૂપે દર્શાવો અને દરેકમાં એની કિંમત, બીની કિંમત અને સીની કિંમત દર્શાવો. આપણે એ અને બી અને સીની કિંમત આપણે શોધવાની છે. જેમ આપણે આગળ એક્ઝામ્પલ ગણે એ પ્રમાણે ગણવાનું છે બરાબર. ચલો પહેલો દાખલો જુઓ. શું આપે છે? 2x + 3y બરાબર 4.37 બરાબર. આ એક સમીકરણ આપીશું. સમીકરણ કયું છે? તો દ્વિચલ સુરેખ સમીકરણ છે. કેમ કે 2 ચલ આપેલા છે અને બંને ચલની ઘાત કેટલી છે? એક જ ઘાત છે. મતલબ આ સુરેખ સમીકરણ છે, દ્વિચલ સુરેખ સમીકરણ છે બરાબર. ચલો આપણે શું શોધવાનું છે? એ, બી અને સી આ 3 કિંમત આપણે શોધવાની છે. ચલો તો પહેલાં આપણે વ્યાપક સ્વરૂપમાં ફેરવી નાખીએ. વ્યાપક સ્વરૂપ શું છે? તો ax + by + c બરાબર 0 બરાબર. આ શું છે? વ્યાપક સ્વરૂપ છે. ચલો તો આનું વ્યાપક સ્વરૂપમાં ગોઠવી નાખીએ આપણે. 2x + 3y આ +4 છે, +4.37 છે બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થઈ છે, -4.37 બરાબર 0 થઈ ગયું કમ્પ્લીટ. જો વ્યાપક સ્વરૂપ જેવું થઈ ગયું. હવે આપણે એ અને બી અને સીની કિંમત શોધવાની છે. ચલો એની કિંમત શું થશે? એની કિંમત એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય, એક્સની બાજુમાં શું ગુણાયેલું છે 2, તો એની કિંમત શું થશે 2 થઈ ગયું. ચલો એની કિંમત મળી. હવે બીની કિંમત, ચલો બીની કિંમત શું થશે? વાયની બાજુમાં જે ગુણાયેલું હોય, વાયનો સહગુણક શું છે બી. ચલો વાયનો સહગુણક કેટલા આપે છે? 3, તો આ શું થશે? બીની કિંમત 3. ચલો બીની કિંમત મળી. ચલો સીની કિંમત, સીમાં શું છે? સી એટલે અચળ પદ, અચળ પદ કેટલા લેશે? -4.37, તો આવશે -4.37. આ થઈ ગયું સીની કિંમત. એકદમ સિમ્પલ જ છે, કોઈ ધાર મારવાની છે નહીં, આવડી જાય એવું છે. પડી ખબર? ખાલી શું કરવાનું? વ્યાપક સ્વરૂપમાં ફેરવવાનું. ઓકે. ચલો બીજો દાખલો જોઈએ. હવે પહેલો દાખલો આપણો પૂરો થઈ ગયો બરાબર. બીજો દાખલો જોઈએ. ચલો સેકન્ડ દાખલો શું આપે છે? x - 4 બરાબર √3y. ચલો હવે જો પહેલાં તો આ કોઈ વ્યાપક સ્વરૂપમાં સ નહીં હોય. એક્સ આપેલો છે અને હોય વાય આપેલો છે અને હોય અચળ પદ આપીશું. ધારા વગરનું સમીકરણ આપેલું છે. તો આને પહેલાં છે ને સરખું કરવાનું, સરખી રીતના ગોઠવી નાખવાનું. પહેલાં એક્સ લખવાનો, પછી વાય, પછી અચળ પદ, એવી રીતના ગોઠવી નાખવાનું. ચલો તો પહેલાં વ્યાપક સ્વરૂપ શું થશે? ax + by + c આ પ્રમાણે આપણે ગોઠવી નાખવાનું. પહેલું એક્સ, બીજું વાય, ત્રીજું અચળ પદ બરાબર. આવી રીતના ગોઠવી નાખવાનું. ચલો આને ગોઠવી નાખીએ આપણે. તો એક્સ, હવે જો વાય શું આપી છે? √3y પ્લસ આપી છે બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, તો -√3y. છેલ્લું -4 અચળ પદ છે તો પાછળ લખી નાખો -4 બરાબર 0 થઈ ગયું. પહેલું પદ, બીજું પદ અને અચળ પદ થઈ ગયું. હવે આપણે શું શોધવાનું છે? એની કિંમત, બીની કિંમત, સીની કિંમત. ચલો એની કિંમત શું થશે? એની કિંમત એટલે એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય,
એક્સની બાજુ શું ગુણાયેલું છે? કશું નહીં, એટલે શું કહેવાય? 1. તો એ લખવાનું 1 થઈ ગયું. બીની કિંમત, ચલો બીની કિંમત શું થશે? તો વાયની બાજુમાં જે ગુણાયેલું હોય, વાયની બાજુમાં શું ગુણાયેલું છે ભાઈ? વર્ગમૂળમાં 3. પણ કેવા વર્ગમૂળમાં 3? માઇનસ. શું આવશે? માઇનસ. માઇનસ લખવાનું ભૂલી ના જવાય. તો આ શું આવશે? માઇનસ વર્ગમૂળમાં 3. તો બીની કિંમત કેટલી મળી? માઇનસ વર્ગમૂળમાં 3. ચલો સીની કિંમત, ચલો સી એટલે અચળ પદ. અચળ પદ કેટલું વાળીશું? -4. તો આ આવશે -4. તો આ થઈ ગઈ સીની કિંમત. પડી ખબર? એ અને બી અને સી ત્રણે ત્રણ કિંમત આપણે મળી ગઈ. બરાબર, આવી રીતના 4 દાખલા ગણવાના છે. ચલો 2 દાખલા આપણે તો પૂરા થઈ ગયા. બરાબર, હવે જોઈએ આપણો ત્રીજો દાખલો. બરાબર, એકદમ ઇઝી દાખલા છે, આવડી જાય એવું છે. બરાબર, ચલો ત્રીજો દાખલો જોઈએ. ચલો ત્રીજો દાખલામાં હું આપીશું 4 = 5x - 3y. તમે વિડીયો પોઝ કરીને દાખલો ગણી શકો છો. બરાબર, આવડી જશે. બરાબર, ચલો તો આ સમીકરણ આપીશું. આપણે પહેલાં આનું શું કરશું? વ્યાપક સ્વરૂપમાં ફેરવી નાખશું. તો શું આપેલું છે વ્યાપક સ્વરૂપ? ax + by + c = 0. બરાબર, ચલો આ વ્યાપક સ્વરૂપમાં સ નહીં હાલ. બરાબર, તો આનું વ્યાપક સ્વરૂપમાં ફેરવી નાખીએ આપણે. ચલો તો આનું પહેલાં લખી નાખીએ અને આ પાછળ લખી નાખીએ. તો શું થશે? 5x - 3y = 4. હવે +4 છે, બરાબરની આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે. 5x - 3y - 4 = 0. ચલો પહેલું પદ, બીજું પદ, અચળ પદ થઈ ગયું કમ્પ્લીટ. વ્યાપક સ્વરૂપ જેવું કરવું ફરજિયાત છે, નક જાપ હરખો આવશે નહીં. બરાબર, જાપ જલ્દી મળશે નહીં, એટલે વ્યાપક સ્વરૂપમાં ગોઠવી નાખવાનું પહેલાં. ચલો આપણે શું ગોતવાનું છે? એ, બી અને સી. ચલો એની કિંમત શું થશે? ચલો એની કિંમત એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય, કેટલા ગુણાયેલા છે? 5. તો લખવાના 5. ચલો એની કિંમત મળી ગઈ કેટલી? 5. ચલો બીની કિંમત, કેટલી થશે? વાયની બાજુમાં જે ગુણાયેલું હોય, કેટલા ગુણાયેલા છે? -3. તો લખવાના -3. આ થઈ ગયું બીની કિંમત કેટલી? -3. ઓકે, ચલો સીની કિંમત કેટલી થશે? અચળ પદ કેટલું વાળીશું? -4. તો લખવા -4. આ થઈ ગઈ સીની કિંમત. એકદમ સિમ્પલ છે, 1 મિનિટમાં દાખલો પૂરો થઈ જાય. બરાબર, ખાલી થોડું મગજ વાપરવાનું છે. ઓકે, ચલો ખબર પડી. ચલો જોઈએ હવે ત્રીજો દાખલો પૂરો. ચોથો દાખલો જોઈ લઈએ આપણે હવે. એક્ઝામ્પલ નંબર 4. ચલો એક્ઝામ્પલ નંબર 4માં હું આપીશું. હા, આ જબરજસ્ત સમીકરણ આપીશું 2x = y. ચલો આ દાખલો વિડીયો પોઝ કરીને તમે જવાબ આપી શકો છો. બરાબર, ચલો આમાં શું આપેલું છે? 2x = y. આમાં તો શું આપેલું? અચળ પદ તો આપેલું નથી. તો પહેલાં આમાં શું કરવાનું છે? આપણે વ્યાપક સ્વરૂપમાં ફેરવવાનું છે. શું છે? ax + by + c = 0. બરાબર, ચલો તો આમાં આપણે પહેલાં શું કરી નાખ્યા? વાયને આ બાજુ નાખી નાખીએ. ચલો તો વાય આ બાજુ આવશે તો શું થશે? 2x + y છે, આ બાજુ આવશે તો -y = 0. બરાબર, આમાં જો કોઈ આ સમીકરણમાં ક્યાંય અચળ પદ આપેલું નથી. દેખાય છે? કોઈ અચળ પદ આપેલું નથી. તો શું કરવાનું? આપણે ના આપેલું હોય તો શું લગાવી દેવાનું? 0 લગાવી દેવાનું. 2x - y + 0 = 0. થઈ ગયું કમ્પ્લીટ. વ્યાપક સ્વરૂપ જેવું પહેલું એ, બીજું બી. અચળ પદ આપેલું નહીં, એની જગ્યાએ શું લઈ લેવાનું? 0 લઈ લેવાનું. =0. થઈ ગયું. ચલો આપણે શું શોધવાનું છે? એ, બી અને સી. કોઈ ધ્યાન રાખજો, અચળ પદ ના આપેલું હોય તો શું લેવાનું? 0. ચલો એની કિંમત શું થશે? એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય, કેટલા ગુણાયેલા છે? 2. તો એ લખવાના. એક્સની બાજુમાં જે ગુણાયેલું હોય, કેટલા ગુણાયેલા છે? 2. તો એ લખવાના 2. ચલો બીની કિંમત વાયની બાજુમાં જે ગુણાયેલું હોય, કેટલા ગુણાયેલા છે? -1. તો એ લખવાનું -1. ચલો પતી ગયું. હવે સી એટલે જો સી આપેલો નથી, અચળ પદ આપેલું નથી, કેટલું છે? 0 છે, તો લઈ લેવાનું 0. બરાબર, ડાયરેક્ટ તમે લખી શકો કે અચળ પદ છે દેખાતું નહીં, તો ડાયરેક્ટ સીની કિંમત કેટલી થઈ જવાની? 0 થઈ જવાની. બરાબર, ખબર પડી આ 4 દાખલામાં. ઓકે, એકદમ ઇઝી હતા દાખલા. એ અને બી અને સીની કિંમત આપણે શોધવાની હતી. બરાબર, ચલો તો 4 આપણે દાખલા પૂરા થઈ ગયા. હવે જોઈએ નેક્સ્ટ આગળ શું આપેલું છે? જો ઉદાહરણમાં શું આપેલું? ઉદાહરણ નંબર 2માં
નીચે દર્શાવેલ દરેક સમીકરણની દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો. શું કીધું છે? દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવો એટલે વ્યાપક સ્વરૂપે દર્શાવવાનું છે. કયા સ્વરૂપે? વ્યાપક સ્વરૂપે. ચલો પહેલો જુઓ, પહેલો દાખલામાં હું એક સમજાવું, બરાબર? એટલે ઓટોમેટિક આવડી જાય. ચલો હવે શું આપ્યું છે? એક્સ બરાબર -5 આપે છે. શું આપ્યું છે? એક્સ બરાબર -5, બરાબર? આપણે કયા સ્વરૂપે દર્શાવવાનું છે? દ્વિચલ સુરેખ સમીકરણ સ્વરૂપે દર્શાવવાનું છે. ચલો તો આનું વ્યાપક સ્વરૂપ શું થશે? ax + by + c બરાબર 0. આ પ્રમાણે આપણે આ સમીકરણને બનાવવાનું છે. આ જે આપીશું વ્યાપક સ્વરૂપ એ પ્રમાણે આપણે બનાવવાનું છે. તો હવે હું આપીશ એક્સ બરાબર -5. પ્રથમ પદ આપીશું અને અચળ પદ આપીશું, વચ્ચેવાળું પદ આપેલું નથી. તો એ આપણે વ્યાપક સ્વરૂપ બનાવવાનું છે. કઈ રીતના બનાવશું જો. હવે હું આપીશું આ બાદ લખું છું એક્સ બરાબર -5 આવું આપેલું છે. ચલો તો આ શું કરશું? આ -5 ના બાદ લાવી દઈએ આપણે. તો શું થશે? એક્સ માઇનસ બરાબરની આ બતાવશે તો +5 બરાબર 0. ચલો હવે શું મળ્યું આપણને? પહેલું પદ, પછી બીજું પદ આપેલું નહીં, અચળ પદ આપેલું છે, બરાબર? ચલો હવે આપણે કયા સ્વરૂપમાં ફેરવાનું છે? વ્યાપક સ્વરૂપમાં ફેરવાનું છે. ચલો તો વચ્ચેવાળું પદ નથી આપેલું તો શું કરશું? તો યાદ રાખવાનું, વચ્ચેવાળું પદ ના આપેલું હોય અથવા તો પહેલું પદ ના આપેલું હોય અથવા તો અચળ પદ ના આપેલું હોય તો શું કરવાનું? 0 વડે ગુણી નાખવાનું. હવે શું થઈ જશે? 0y + 5 બરાબર 0. હવે જો કેટલા વડે ગુણી નાખ્યું આપણે? 0 વડે. 0 ગુણ્યા y કરો તો જવાબ શું આવે? 0. બસ એવી રીતના આપણે કયા સ્વરૂપમાં ફેરવાનું છે? વ્યાપક સ્વરૂપમાં. એટલે જો જે પદ ના આપેલું હોય શું કરવાનું? 0 વડે ગુણી નાખવાનું. તો શું થઈ જશે? 0y + 5 બરાબર 0. ચલો પહેલું પદ, આ બીજું પદ અને અચળ પદ, આ થઈ ગયું વ્યાપક સ્વરૂપ. પડી ખબર? કમ્પ્લીટ. ચલો હજુ એક ઉદાહરણ લઈ લે, બધા ખબર પડશે. ચલો આ પહેલો દાખલો ખબર પડી. આ -5 હતા, બરાબરની આ બજાય તો પ્લસ થઈ ગયા. હવે જો પહેલું પદ ને બીજું પદ આપેલું છે, અચળ પદ આપેલું છે, વચ્ચેવાળું પદ આપેલું નથી તો શું કરવાનું? 0y લઈ લેવાનું, બરાબર? જે ના આપેલું હોય શું કરવાનું? 0y થઈ ગયું અચળ પદ. ચલો બીજો દાખલો જોઈએ એટલે બધા ખબર પડશે આપણે. ચલો બીજો દાખલો જો. શું આપીશું? y બરાબર 2. હવે શું આપીશું? y બરાબર 2. હવે પહેલું પદ આપેલું નથી, બીજું પદ અને અચળ પદ આપેલું છે. વ્યાપક સ્વરૂપ શું થશે? ax + by + c બરાબર 0, બરાબર? આમાં y આપેલો છે, હા y આપેલો છે, અચળ પદ આપેલું છે, આપેલું છે, પણ પહેલું પદ આપેલું નથી. જો પહેલું પદ ના આપેલું હોય તો શું કરવાનું? 0 લઈ લેવાનું, 0x કરી દેવાનું. અથવા તો બીજું પદ ના આપેલું હોય તો 0y લઈ લેવાનું. અચળ પદ ના આપેલું હોય તો 0 લઈ લેવાનું, બરાબર? ખબર પડી? ચલો હવે શું કરશું? આપણે ગોઠવી નાખવાનું. y બરાબર કેટલા હશે? 2. આ 2 ના બાર લાવી દઈએ આપણે તો શું થશે? y - 2 બરાબર 0. જો આમાં પ્રથમ પદ આપેલું નથી તો શું કરશું? આપણે 0 લઈ લઈશું, 0x નીચે લખો એટલે યાદ રાખો. પ્રથમ પદ આપેલું નથી એટલે શું કરશું? 0x + y - 2 બરાબર 0. બસ આ થઈ ગયું વ્યાપક સ્વરૂપ. પડી ખબર? જે પદ ના આપેલું હોય શું કરવાનું? એની જગ્યાએ ખાલી 0x લઈ લેવાનું. બીજું પદ ના આપેલું તો 0y લઈ લેવાનું. અચળ પદ ના આપેલું તો 0 લઈ લેવાનું. પડી ખબર? તો આ શું થઈ ગયું? વ્યાપક સ્વરૂપ. પડી ખબર? કમ્પ્લીટ. ચલો નેક્સ્ટ ત્રીજો દાખલો જોઈએ. હવે તો ખબર પડી જશે, બરાબર? ચલો ત્રીજો દાખલો જોઈએ. જે પદ ના આપો એની જગ્યાએ શું લઈ લેવાનું? ખાલી 0. ચલો ત્રીજો દાખલો જો. 2x બરાબર 3. 2x બરાબર 3. જો આમાં x આપેલો છે પણ y આપેલો નથી, y આપેલો નથી તો શું કરશું? y ના આપેલો હોય તો એની જગ્યાએ શું કરી દેવાનું? 0y. ચલો y કરીએ આપણે કયા સ્વરૂપમાં ફેરવાનું? પહેલાં તો ax + by + c બરાબર 0. આમાં x આપેલો છે પણ y ચોય દેખાતો નથી, y આપેલો નથી તો શું કરી દેવાનું? જગ્યાએ 0y. ચલો તો કરીએ આપણે 2x. આ +3 છે, બરાબરની આ બજાવશે તો -3 બરાબર 0. ચલો y વચ્ચેવાળું પદ આપેલું નહીં, y ની કિંમત આપેલી નથી તો શું કરી દેવું? 0y. તો 2x
વત્તા 0y માઇનસ 3 બરાબર 0. બસ આ થઈ ગયું આપણો દ્વિચલ સુરેખ સમીકરણનું વ્યાપક સ્વરૂપ. પડી ખબર? કમ્પ્લીટ. એકદમ ઇઝી છે, કોઈ સ નહીં નવું. બરાબર. ચલો ત્રીજો દાખલો આપણો પૂરો થઈ ગયો. હવે જોઈએ ચોથો દાખલો. ચલો ચોથો દાખલો તમારે જાતિકરમાં હોમવર્કમાં. બરાબર. શું આપી છે? 5y બરાબર 2. ચલો આ દાખલો તમારા હોમવર્કમાં ગણવાનો છે. બરાબર. અને આવડતું હોય કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. શું આપવાનો છે? કોમેન્ટ બોક્સમાં જવાબ આપવાનો છે. અને કયા સ્વરૂપમાં ફેરવાનું છે? દ્વિચલ સુરેખ સમીકરણમાં. તો ax વત્તા by વત્તા c બરાબર 0 આ સ્વરૂપમાં આપણે તમારા ફેરવવાનું છે. જેમાં આપણે આગળના 3 દાખલા ગણે એવી જ રીતના આ દાખલાના ગણવાનું છે અને જવાબ કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. બરાબર. ચલો જો આ વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, આગળના લેક્ચરમાં આપણે જોઈશું સ્વાધ્યાય 4.1. શું જોઈશું આગળના લેક્ચરમાં? આપણે સ્વાધ્યાય 4.1. બરાબર. ચલો ઓકે, થેન્ક યુ, આભાર.